મહોર લગાવાય છે ત્યારે ગુજરાતમાં કેમ નહીં? મહારાષ્ટ્ર અનામત પેટર્ન પર રજૂઆત કરાશે અને સરકાર ગુજરાતમાં પણ અનામત લાગુ કરે તેવી માંગ કરાશે. ગાંધીનગરમાં ઓબીસી પંચની ઓફિસ પર 25 પાસના કન્વીનર પહોંચ્યા છે. મહારાષ્ટ્ર અનામત પેટર્ન પર તેઓ રજૂઆત કરશે. મહારાષ્ટ્રમાં જો અનામત આપી શકાય તો ગુજરાતમાં પાટીદારોની માંગ કેમ ન સંતોષી શકાય? તે જ સવાલ સાથે તેઓ પહોંચ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ વીટીવી પર જોઈ રહ્યા છો. 25 પાસના કન્વીનર પહોંચ્યા છે ઓબીસી પંચની ઓફિસે. એક તરફ જ્યારથી મહારાષ્ટ્રમાં અનામતની જાહેરાત થઈ છે ત્યારથી જ ગુજરાતમાં પણ રાજકારણ ગરમાવશે, કારણ કે જોરશોરથી અનામત માટેની માંગ જે છે એ પાટીદારોની ઉઠી હતી. તેને લઈને આંદોલન સહિત ધરણા તેમજ અનેક રીતે માંગ કરવામાં આવી, ત્યારે આખરે માંગ ન સંતોષાતા પાટીદારોએ પોતાની માંગને તો યથાવત રાખી, પરંતુ જ્યારે મહારાષ્ટ્રમાં માંગ કરવામાં આવી છે ત્યારે હવે 25 પાસ કન્વીનરો નિર્ણય કરીને ઓબીસી પંચની ઓફિસે પહોંચ્યા છે અને મહારાષ્ટ્ર અનામત પેટર્ન પર રજૂઆત કરવામાં આવશે. સરકાર પાસે માંગ કરવામાં આવશે કે સરકાર અનામતને ગુજરાતમાં લાગુ કરે. ગાંધીનગરમાં ઓબીસી પંચની ઓફિસે પાસના કન્વીનરો પહોંચ્યા. જે રીતે ગુજરાતમાં અનામત શા માટે ન આપી શકાય તેવા સવાલ સાથે પાસ કન્વીનર ઓબીસી પંચની ઓફિસ હાર્દિક પટેલ સહિત તમામ કન્વીનરો ઓબીસી પંચની ઓફિસે માંગ સાથે પહોંચ્યા છે. તો 25 કન્વીનરો પહોંચ્યા છે ઓબીસી પંચની ઓફિસે અને તમામની માંગ છે કે જો મહારાષ્ટ્રમાં અનામત આપી શકાય તો ગુજરાતમાં કેમ નહીં, એ જ પેટર્નનો અભ્યાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો કે મુખ્યપ્રધાને પણ કહ્યું હતું કે તેનો અભ્યાસ કરવામાં આવશે. તો ગાંધીનગરમાં ઓબીસી પંચની ઓફિસે પાસના કન્વીનરો પહોંચ્યા છે. 25 પાસ કન્વીનરો ઓબીસી પંચની ઓફિસે પહોંચ્યા છે. મહારાષ્ટ્ર અનામત પેટર્ન પર તેઓ રજૂઆત કરશે. મહત્વનું છે કે મહારાષ્ટ્રમાં જ્યારથી અનામતની જાહેરાત થઈ છે ત્યારથી ગુજરાતમાં પણ અનામત આપવામાં આવે, સર્વે કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. છેલ્લા કેટલાક સમયથી હાર્દિક પટેલ સહિત તેની આગેવાનીમાં પાટીદારો અનામતની માંગ કરી રહ્યા છે. શૈક્ષણિક અને સામાજિક ધોરણે અનામત મળે તે રીતે અનામતની માંગ કરી રહ્યા છે, જેને લઈને અનેક વખત અનેક ચર્ચાઓ થઈ ચૂકી છે, અનેક ફોર્મ્યુલા લાગુ કરવાની વાત થઈ ચૂકી છે, પરંતુ અનેક રીતે રજૂઆતો છતાં પણ સરકારે અનામતની જાહેરાત નથી કરી. તો કહી શકાય કે મહારાષ્ટ્રમાં અનામતની જાહેરાત કર્યા બાદ હવે તે જ પેટર્ન પર ગુજરાતમાં અનામત કેમ નહીં તેવો સવાલ ઉઠાવીને પાટીદારો ફરી એક વખત સક્રિય થયા છે. અનેક રીતે પાટીદારો અનામત આગળ શું નિર્ણય લે છે તે જોવું રહે છે, શું પ્રતિક્રિયા આપે છે તે જોવું રહે છે. પાસ કન્વીનર 25 કન્વીનર આપને જણાવી દઈએ ઓબીસી પંચના કાર્યાલય જ્યાં તેઓ મહારાષ્ટ્ર અનામત પેટર્ન પર રજૂઆત કરશે. તો પાસ કન્વીનરો આ પહેલા પણ અનેક રીતે રજૂઆત કરી ચૂક્યા છે. મહારાષ્ટ્રમાં અનામતની જાહેરાત થયા બાદ ફરી એક વખત પાસ કન્વીનરો સક્રિય થયા છે અને ઓબીસી પંચની ઓફિસે પહોંચ્યા છે. પાસ કન્વીનરો પહોંચ્યા ઓબીસી પંચની ઓફિસે. મહારાષ્ટ્રની પેટર્ન પર જ રજૂઆત કરાશે. હાર્દિક પટેલ સહિત કન્વીનર પહોંચ્યા છે અને હવે તેઓ માંગ કરશે કે સમાજના હિત માટે સમાજને અનામત આપી દેવામાં આવે, ખાસ કરીને જ્યારે મહારાષ્ટ્રમાં જો લાગુ થઈ શકે છે તો ગુજરાતમાં કેમ નહીં. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અનેક તર્ક વિતર્ક આ પહેલા આપી ચૂકી છે, પરંતુ હવે મહારાષ્ટ્રમાં અનામત આપતાની સાથે જ ફરી એક વખત રાજકારણ ગરમાયું છે અને હવે હાર્દિક પટેલ સહિત ફરી એક વખત અનામતની માંગ કરવા માટે મેદાને ઉતર્યા છે. ત્યારે 25 જેટલા કન્વીનરો ઓબીસી પંચની ઓફિસે પહોંચ્યા છે. વધુ વિગત લઈને અમારી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, અનામતની માંગ સાથે 25 જેટલા કન્વીનરો પહોંચ્યા છે, તેમની શું રજૂઆત રહેશે અને કેવી પ્રતિક્રિયાની શક્યતા? બિલકુલથી વાત કરવામાં આવે રીના, તો જે મરાઠાઓ એટલે મહારાષ્ટ્રની અંદર જે ઘટનાક્રમ થયો કે ઓબીસી પંચ દ્વારા મરાઠાઓને અનામત આપવા માટે સર્વે કરવામાં આવ્યો, તે જ પ્રકારે સર્વે ગુજરાતની અંદર કરવામાં આવે તેવી માંગણી છે, તે પાટીદારોમાં ઉઠી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પહેલાં પણ જે પાટીદાર આગેવાનો દ્વારા અગાઉ આ જે પંચ છે તેની સમક્ષ રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી સર્વે શરૂ થયો નથી. એટલે સર્વે પાટીદારોનો કરવામાં આવે, જે પણ સર્વેનું પરિણામ
હશે તે માન્ય રહેશે તેવું તેઓ અગાઉ પણ નિવેદન છે તે આપી ચૂક્યા છે, પરંતુ સર્વે છે તે કરવામાં આવે અને આ સર્વેની અંદર જે શરૂઆત થાય તેની માંગણી સાથે ફરી એક વાત રજૂઆત કરવા માટે હાર્દિક પટેલ સહિતના જે પાસના નેતાઓ છે તે હાલ ગાંધીનગર ખાતે પહોંચ્યા છે. જે ઓબીસી પંચ છે, ઓબીસી પંચમાં અધ્યક્ષ સુજ્ઞાબેન ભટ્ટ તેમની સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા છે. નિખિલ સવાણી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરશું. અત્યારે રજૂઆત કરવા માટે હાર્દિક પટેલ પહોંચ્યા છે, અગાઉ પણ રજૂઆત પાટીદાર અનામતની માટે સર્વે થાય તેવી માંગણી સાથે રજૂઆતો પણ કરી છે. જે ચોક્કસપણે કહ્યું છે કે મહારાષ્ટ્રની અંદર જો મરાઠાઓને અનામત મળી શકતી હોય તો ગુજરાતના પાટીદારોને કેમ નહીં. ગુજરાતની અંદર ઈબીસી આપવામાં આવ્યું હતું, પરંતુ કોઈ નીતિ નિયમોને નેવે મૂકી અને ગુજરાત સરકારે પોતાના બાપની જાગીર હોય એવી રીતે ઈબીસી આપવાની જાહેરાત કરી હતી ને ઈબીસી આપ્યું હતું, એટલા માટે રદ થયું છે. ગુજરાત હાઈકોર્ટે પણ કીધું હતું કે તમે સર્વેના આધીન નથી કર્યું, સર્વે કર્યા વગર તમે આપ્યું છે એટલા માટે રદ થયું છે. ગઈકાલે જે મહારાષ્ટ્રની અંદર જે અરજી કરવામાં આવી હતી મરાઠા અનામતને, તો એને પણ અરજી ફગાવી દીધી છે. એટલે કે કંઈક ને કંઈક મરાઠાઓનું જીત થયું છે હાઈકોર્ટની અંદર પણ, અને હાઈકોર્ટે પણ એવું કીધું છે કે જે રીતે એણે પંચ બનાવ્યું, પંચના આધારે સર્વે કર્યો, સર્વેના આધારે રિપોર્ટ સબમિટ કર્યો, રિપોર્ટના આધારે કેબિનેટની મિટિંગ બોલાવી અને એમાં એમને માન્ય રાખવામાં આવ્યું છે સરકારે અને ત્યારબાદ જાહેરાત કરી છે, એટલે એમની અંદર અમે કંઈ ના કરી શકીએ એવું હાઈકોર્ટે પણ કીધું છે મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. એટલા માટે એક પ્રોસિજરથી ચાલવું પડે છે, એટલા માટે અમે પહેલાં પણ રજૂઆત કરી ચૂક્યા હતા અને ફરી અમે આજે એક રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. અને તમામ 17 પાનાના રિપોર્ટો, 17 પાનાનો જે સર્વે છે, જે કોઈ દસ્તાવેજી પુરાવો છે એ લઈ અને અમે આજે ઓબીસી પંચને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. કયા મહત્વના મુદ્દાઓ છે તે સર્વેની અંદર જે તમે જે આપી રહ્યા છો તેની અંદર ટાંચવામાં આવ્યા છે અને શું માંગણી કરો છો કે પાટીદાર જે છે બિન અનામત જ્ઞાતિઓ તમામ જ્ઞાતિઓનો સર્વે થાય કે પાટીદાર સમાજની જે છે માંગણી અનામતની તેના પાટીદારોનો જે છે સર્વે થાય? ભારતીય ગુજરાતની ભારતીય જનતા પાર્ટી બીજા કોઈ સમાજને આપે તો એનાથી અમને કોઈ વાંધો ના હોવો જોઈએ ને, છે પણ નહીં, પરંતુ અમારા પાટીદાર સમાજને અત્યારે ખરેખરની જરૂર છે, એટલા માટે પાટીદાર સમાજને મળે એવું અમે ઈચ્છી રહ્યા છીએ. ઈબીસીનો મુદ્દો હજુ પણ સુપ્રીમની અંદર લાગે છે, ત્યારે લાગે છે તમને કે સર્વે છે તે થવો જોઈએ તો જેથી કરીને જે હકીકત છે તે બહાર આવી શકે? અમે તો એવું કહ્યું છે સર્વે થવો જોઈએ, સર્વેના આધીન નિર્ણય લેવો જોઈએ કે શું આપી શકાય શું નહીં, પરંતુ ખાલી ખોટું વાયદાઓ કરવા, ખાલી લોલીપોપ આપવી એવી આ ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ રહી છે. સરકાર અગાઉ એવું કીધું છે કે બિન અનામત જ્ઞાતિઓ માટે છે સરકારે અલગ અલગ યોજનાઓ છે તે યોજનાઓ આપી છે. ખાલી ખોટા વાહવાહી કરવા માટે સરકાર પાટીદારોને ભરમાવવા માટે અને આંદોલનકારીઓને તોડવા માટેના તમામ પ્રયત્નો છે. અમે એક જ ઈચ્છીએ છીએ કે પાટીદાર સમાજને અનામત મળે, ગમે ત્યાંથી લાવે, ગમે એમ કરીને લાવે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરમાં ઓબીસી પંચની ઓફિસે પાસના કન્વીનરો પહોંચ્યા છે. 25 પાસ કન્વીનરો ઓબીસી પંચની ઓફિસે પહોંચ્યા છે. મહારાષ્ટ્ર અનામત પેટર્ન પર તેઓ રજૂઆત કરવા જઈ રહ્યા છે. જેવી રીતે મહારાષ્ટ્રમાં અનામતની જાહેરાત માટેનો સર્વે કરવામાં આવ્યો છે તે જ રીતે ગુજરાતમાં પણ સર્વે કરવામાં આવે. ગાંધીનગરમાં ઓબીસી પંચની ઓફિસે આ તમામ જે પાટીદારના પાસના જે કન્વીનરો છે તે પહોંચ્યા છે અને આજ રજૂઆત તેઓ ત્યાં કરવાના છે.